હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રાચી અને આપ સૌનું સ્વાગત છે મારા ચેનલ પર. તો આજે આપણે બનાવશું ગાજર અને મરચાંનું અથાણું. શિયાળામાં આપણા બધાના ઘરમાં અલગ અલગ પ્રકારના અથાણા બનતા જ હોય છે, જે આપણને રોટલી ભાખરી કે પછી થેપલા પરાઠા સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. તો એવું જ એક ગાજર અને મરચાંનું અથાણું આજે બનાવશું, પણ એકદમ સરસ રીતે ટ્રેડિશનલ રીતે બનાવશું. આ અથાણું તમે એકવાર બનાવી અને સ્ટોર કરી દો, પછી પૂરું વર્ષ તમે આને ખાઈ શકો છો. અથાણું પૂરું 1 વર્ષ સુધી સારું રહી શકે એની માટેની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરીશ. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. એની માટે આપણે જોઈશે મરચાં. અહીંયા મેં 200 ગ્રામ મરચાં લીધા છે. આ મોળા પણ ના કહી શકો અને એકદમ તીખા પણ નહીં એવા મરચાં છે. આપણે અથાણું બનાવવા માટે આ પ્રકારના મરચાંનો જ ઉપયોગ થશે. જો બહુ વધારે મોળા મરચાં લેશો તો તમને અથાણું એટલું સ્વાદિષ્ટ નહીં લાગે, અને જો બહુ વધારે તીખા હશે તો એ અથાણું વધારે સ્પાઇસી બની જશે. જ્યારે મરચાં લો તો એ ફ્રેશ હોય એનું ખાસ ધ્યાન રાખવું, એટલે તમે માર્કેટમાંથી લાવો અને પછી તરત જ એનો ઉપયોગ કરવો. આની સાથે આપણે જોઈશે ગાજર. તો અહીંયા મેં 750 ગ્રામ જેટલા ગાજર લીધા છે. ગાજર પસંદ કરતી વખતે માર્કેટમાંથી ખાસ ધ્યાન રાખવું કે કડક ગાજર હોય એવું જ લેવું. ફ્રેશ ગાજરનો ઉપયોગ કરવો, એટલે માર્કેટમાંથી લાવો અને પછી તરત જ એનો ઉપયોગ કરી લેવો. એમાં વચ્ચેનો યલો પાર્ટ ખાસ ઓછો હોય એવા ગાજર પસંદ કરવા. હવે આપણે ગાજરને સમારી અને તૈયાર કરી લીધા છે, અને મેં છાલ કાઢી લીધી અને ઉપરનો નીચેનો હિસ્સો છે તો ભાગ એ કાપી અને પછી આના આવી રીતે ટુકડાઓ કરી લીધા છે. તમારે અથાણામાં જે રીતે નાના મોટા ટુકડા કરવા હોય એ રીતે તમે કરી શકો છો. આપણે નોર્મલી જ ગાજરના અથાણામાં આ રીતના લાંબા પીસીસ કરી અને પછી ઉપયોગમાં લેવાતા હોય છે. હવે આપણે મરચાંની ઉપરની જે ડંડી હતી એ કાઢી લીધી છે. હવે આપણે મરચાંને આ રીતે વચ્ચેથી ચીરો લગાવી અને કાપી લેશું. મેં અહીંયા એક હાથમાં ગ્લોવ્સ એટલા માટે પહેર્યું છે કે મરચાંના બી જે છે એ આપણે આમાં કાઢવાના છે. હવે બી જે છે ને ઘણી બહુ વધારે તીખા હોય છે, તો આપણા હાથોમાં લાગી જાય પછી આખો દિવસ સુધી આપણને બળતરા થાય છે એમાં, એટલે એવું ના થાય એટલા માટે મેં ગ્લોવ્સ પહેરેલું છે. હવે બી કાઢી અને પછી આના આવી રીતે 3 ટુકડા કરી દઈએ. તો આપણે એક પાર્ટના કર્યા, બીજા પાર્ટમાંથી પણ બી કાઢી લેશું અને પછી એના પણ આ રીતે 2 કે 3 ટુકડા તમે કરી શકો છો. તો આવી રીતે હું બધા જ મરચાંને પણ કાપી અને તૈયાર કરી લઈશ. તો આપણું ગાજર અને મરચાં બંને તૈયાર છે. હવે આપણે જે પ્રોસેસ કરવાની છે એ છે કે મરચાંને તડકામાં સૂકવવાના છે અને ગાજરને પણ મરચાંને આપણે 1 કલાક માટે સૂકવશું અને ગાજરને 4 થી 5 કલાક સુધી આપણે તડકામાં સૂકવશું. તો ચાલો હવે આપણે આને સૂકવી લઈએ. એની માટે ટેરેસ પર આ રીતે મેં કોટન કપડું રાખી દીધું છે અને એની ઉપર મરચાંને આવી રીતે ફેલાવી દીધા, અને એ જ રીતે ગાજરને પણ ફેલાવી દઈશું. મરચાંને ફેલાવતી વખતે ખાસ ધ્યાન રાખવું, બને એટલો શક્ય એટલો ઓછો હાથનો ઉપયોગ કરવો. મરચાંની તીખાશ જે છે એ હાથમાં લાગી શકે છે. તો ગાજરને પણ હું આ રીતે ફેલાવી અને તૈયાર કરી દઈશ. અને કડક ધૂપમાં એટલે કે કડક તડકામાં 1 કલાક માટે મરચાંને અને ગાજરને 4 થી 5 કલાક માટે આપણે તડકામાં રાખવાના છે. આ રીતે આપણે અથાણું બનાવશું ને એટલે અથાણું એ બિલકુલ ખરાબ નહીં થાય. મરચાંમાં અને ગાજરમાં રહેલું મોઇશ્ચરનું પ્રમાણ જે છે એ તરત જ નીકળી જશે તડકાને લીધે. તો હવે આપણે 4 થી 5 કલાક માટે ગાજરને અને 1 કલાક માટે મરચાંને તડકામાં સૂકવી દઈએ, અને સુકાઈ જાય પછી આપણે એને બોલમાં કાઢી લેશું. તો હવે 5 કલાક પછી એક બાઉલ લીધો છે મેં, અને એમાં આપણે ગાજર અને મરચાં બંને નાખી દઈશું. તો ગાજર તમે જોઈ શકો છો કે એ થોડા સંકોચાઈ ગયા છે, કેમ કે તડકામાં એમાં જેટલું પણ મોઇશ્ચરનું પ્રમાણ હતું એ બધું જ નીકળી ગયું છે. એટલે એમાં જરા પણ પાણી એટલે કે ભેજનું પ્રમાણ જરા પણ ના રહેવું જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું. આવી જ રીતે મરચાં પણ લઈ લઈશું. તો મરચાં 1 જ કલાકમાં તરત જ સુકાઈ જાય છે. અને હવે આપણે એમાં બધા મસાલા એડ કરી દઈએ. તો એમાં આપણે સૌથી પહેલાં ઉમેરશું મીઠું. તો મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે નહીં કહું, પણ થોડું વધારે ઉમેરવાનું. મેં 1.5 ચમચી જેટલું મીઠું લીધું છે, કેમ કે મીઠું અહીંયા પ્રિઝર્વેટિવનું કામ પણ કરશે. સાથે સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ચમચી આપણે હળદર ઉમેરી દઈએ. અને અથાણામાં આપણે વધારે સારું ટેસ્ટી બને એની માટે 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું ઉમેરી દઈશું. તમે આમાં ચાટ મસાલોનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હું આમાં લીંબુનો ઉપયોગ કરવાની છું એટલા માટે મેં ચાટ મસાલાનો ઉપયોગ નથી કર્યો. તો અહીંયા 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દીધો. લીંબુ પણ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. લીંબુ અને મીઠું હશે તો તમારું અથાણું જે છે એ ક્યારેય ખરાબ નહીં થાય. ઘણા લોકો આમાં વિનેગરનો ઉપયોગ પણ કરતા હોય છે, પણ હું બને શક્ય હોય એટલું વિનેગર અવોઇડ કરું છું. અને સારી રીતે મિક્સ કરી દઈએ, અને મિક્સ કરી અને પછી સાઈડમાં મૂકી દઈશું.
હવે જે આપણે અથાણું બનાવીએ છીએ તો અથાણાના મસાલાનો ઉપયોગ તો થશે જ તે. તો એની માટે આપણે પીળી જે સરસો કહેવાય છે રાઈ એ લીધી છે 2 ચમચી જેટલી. આમાં જે એકદમ બારીક રાઈ હોય ને એનો જ ઉપયોગ કરવો. જો મોટી રાઈ હોય ને તમારી પાસે તો એને થોડી ક્રશ કરી લેવી. અડધી ચમચી જેટલી મેથી લીધી છે. મેથીનો ઉપયોગ વધારે ના કરો, નહીંતર અથાણું કડવું થઈ જશે. 1 ચમચી આપણે કાળા તલ લઈ લેશું. 1 ચમચી વરિયાળી લઈ લઈએ. પછી 1 ચમચી આપણે એમાં આખું જીરું લઈ લઈશું અને સાથે જ આપણે 1 ચમચી જેટલો અજમો લઈ લઈશું. આ બધી જ સામગ્રીઓ જે છે ને એ તમારું અથાણું એકદમ સરસ મજાનું ટેસ્ટી, માર્કેટના અથાણાને પણ ભૂલાવી દે એવું બનાવશે. અને લાસ્ટમાં મેં 1 ચમચી જેટલી રાઈ ઉમેરી દીધી અને સારી રીતે મિક્સ કરી દઈએ. તો આપણો આ મસાલો તૈયાર છે અને સાઈડ પર મેં ગેસ પર તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. અને જો અહીંયા હું બ્લેક પેપર એટલે કે કાળા મરી એડ કરતાં ભૂલી ગઈ હતી, તો લાસ્ટમાં મેં એડ કર્યા છે. 6 થી 7 નંગ જેટલા કાળા મરી એડ કરી દીધા. તેલને મેં પહેલાં સારું ગરમ કરી લીધું સારી રીતે. પછી એને થોડું ઠંડુ કરી લઈએ અને પછી આ તેલને ઉમેરશું આમાં. ગરમ તેલને આમાં બિલકુલ ના ઉમેરવું. અને મેં અહીંયા નોર્મલ કુકિંગ ઓઇલ લીધું છે. તમે સરસિયાના તેલનો ઉપયોગ કરતા હો તો એ પણ લઈ શકો છો. અને કવર કરી અને 5 મિનિટ માટે રહેવા દઈશું. 5 મિનિટ થઈ જાય પછી આપણે આનું જે ડીશ છે એ હટાવી લેશું. એટલે તેલ મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ જશે. હવે આપણે આજે તૈયાર થયેલો મસાલો છે ને એને આપણે ગાજર અને મરચાં સાથે મિક્સ કરી દઈશું. અથાણું બનાવતી વખતે ખાસ જે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે ને એ છે કે તમે આમાં કોઈ પણ વાસણનો ઉપયોગ કરો છો, ચાહે એ ગ્લાસનો બાઉલ છે કે પછી ચમચી છે, કોઈ પણમાં પાણી બિલકુલ ના હોવું જોઈએ. જો જરા પણ એમાં એક ટીપું પણ જો પાણી રહી ગયું ને તો તમારું અથાણું ખરાબ થઈ જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. બધી જ સામગ્રીઓને સારી રીતે મિક્સ કરી દઈએ. જો તમને એમ લાગતું હોય કે આપણું અથાણું તૈયાર છે તો હજી એ તૈયાર નથી થયું. આની જે ખાસ પ્રોસેસ છે એ બાકી છે. આ તૈયાર થયેલું જે અથાણું છે ને એને હું પહેલાં એક કાચની બરણીમાં નાખી દઈશ. તમે કાચની જગ્યાએ ચિનાઈ માટીનું વાસણ પણ લઈ શકો છો. પણ જે પણ વાસણ લો એ ખાસ ધ્યાન રાખવાનું કે એમાં પણ જરા પણ પાણી ના હોવું જોઈએ. જો તમે કાચની બરણી ધોઈને લેતા હો તો એ તરત ના લેવી, એને 1 કલાક માટે તડકે રાખી દેવી, પછી જ આનો ઉપયોગ કરવો. અને નહીંતર 1 થી 1.5 કલાક માટે પંખાની નીચે મૂકી દેવી. પછી આપણે અથાણું આમાં ઉમેરી દીધું. બધું જ અથાણું મેં આમાં નાખી દીધું છે. હવે કોટનનો રૂમાલ લઈ લીધો છે નાનો, એને આપણે આ રીતે મૂકી દઈશું એના ઉપર અને એક રબર બેન્ડથી આને કવર કરી દઈશું. આના ઉપર આપણે ઢાંકણું કેમ નહીં મૂકીએ? કેમ કે આપણે આને એકદમ એરટાઇટ નથી કરવાનું, આમાં હવાની અવરજવર ચાલુ રહેવી જોઈએ. 1 દિવસ માટે પહેલાં આપણે આને તડકે મૂકશું. પછી 1 દિવસ રહી અને આપણે આનું આ જે રબર બેન્ડ છે એ હટાવી અને સારી રીતે મિક્સ કરી લેવાનું. આ પ્રોસેસ જે છે ને એ તમારે 4 થી 5 દિવસ સુધી કરવાની રહેશે. ટોટલ આપણે આ અથાણાને 5 દિવસ સુધી તડકે રાખવાનું છે. એટલે આની અંદર કોઈ પણ મોઇસ્ચર, નમી હોય, કંઈ પણ હોય એ બધું જ નીકળી જાય અને આપણું અથાણું એકદમ બેસ્ટ અથાણું તૈયાર થઈ જાય. આ રીતે આને આપણે રોજ જ્યારે તડકેથી તમે નીચે લાવો ત્યારે આ રીતે એકવાર મિક્સ કરી દેવું સારી રીતે. અને પછી ફરી પાછું આને કવર કરી દેવું અને સાઈડમાં મૂકી દેવું આખી રાત. અને સવારે ફરી પાછું તડકે મૂકી દેવું. મેં જે પ્રમાણે કહ્યું એ રીતે આને 4 થી 5 દિવસ સુધી આપણે એને તડકો આપવાનો છે. પછી 5 દિવસ પછી હું તમને બતાવી દઉં. તો 5 દિવસ પછી હવે આપણું આ ગાજરનું અથાણું એકદમ પરફેક્ટ તૈયાર છે. ઘણા લોકોને એક એવી પણ ટેવ હોય છે કે અથાણું લઈને પછી ચમચી એની અંદર જ રાખી દેતા હોય છે. એવું બિલકુલ ના કરવું. તો આપણું આ તૈયાર થયેલા અથાણાને હવે સર્વ કરી લઈએ એક બોલમાં. આ અથાણું તમે રોટલી, પરોઠા, રોટલા, ભાખરી કે સાથે ખાઓ કે પછી થેપલા સાથે ખાઓ, બહુ જ ટેસ્ટી લાગશે. તમે બપોરના જમવામાં પણ આને સાઈડમાં લઈ શકો છો. તો માર્કેટના અથાણાને પણ ભૂલાવી દે એવું આપણું ગાજર અને મરચાંનું તીખું અને ચટાકેદાર અથાણું તૈયાર છે, જે તમે એકવાર બનાવી અને સ્ટોર કરી દો એરટાઇટ કન્ટેનરમાં કોઈ પણ, અને પછી પૂરું વર્ષ તમે આને એન્જોય કરી શકો છો. અને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો, કેમ કે ઉનાળામાં ઘણીવાર બહુ વધારે ગરમી હોય છે તો ઉનાળામાં બગડે નહીં અથાણું, એટલે એને ફ્રીજમાં રાખી શકો છો તમે. અને આ અથાણાને તમે આખો વર્ષ તમે એન્જોય કરી શકો છો. તો આ અથાણું તમે ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સીસ મારી સાથે શેર કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય, યુઝફુલ લાગી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.